विद्यार्थी मित्रों पारिमाणिक सूत्रों नो आखो कोठो भणे आपणे आखो मीन्स एक थी त्रीस जितला अत्यारे अग्यारमा हाल जरूरी छे अर्जंट साइंस साथे छे ने आपणे कनेक्ट थवानुं छे तो एनी माटे जितला जरूरी छे त्रीसेक एमएलटी आपणे जोया बराबर हवे तमने कह्युं तुं ने लास्ट लेक्चरमां के आ बधा एमएलटी टेम्पररी मोढे करना तो दाखलामां शुं स्मार्टनेस टाइम बचे जो हार्डवर्क तो करवानुं ज पण स्मार्ट भी बनवानुं स्मार्ट कई रीते बने एमएलटी आपणे एक भी गोख्यो नथी ख्याल छे ने टेबल मां स्टार्ट टू लाइन बधुं समजाय एनी व्याख्या एनो कॉन्सेप्ट समजीने छेल्ले एमएलटी नो जवाब लाव्या हता हैने पण हवे एक्जाम मां टाइम बचाववो होय तो एमएलटी डायरेक्ट याद होय तो आपणुं काम थई जाय जो तने आजे खबर पड़शे के एमएलटी डायरेक्ट याद होवाथी केटला फायदा थाय एक प्रश्न लईए दाखलाओ चालू करीए एमएलटी ना दाखलाओ पारिमाणिक विश्लेषण ना उपयोगो પણ પેલા આ શબ્દ છે પારિમાણિક વિશ્લેષણ એનો શું મતલબ તો પારિમાણિક વિશ્લેષણ એટલે શું પારિમાણિક વિશ્લેષણ એટલે શું પારિમાણિક એટલે પેલા એમએલટી એમએલટી સૂત્રોની મદદથી ફિઝિક્સના ઘણા બધા પ્રશ્નો ઉકેલવાની જે મેથડ એને કહેવાય પારિમાણિક વિશ્લેષણ જેમ કે એક પ્રશ્ન થયો ફિઝિક્સમાં કે ભાઈ બળને ઉર્જા અને દબાણ સાથે શું સંબંધ છે તો આ સંબંધ ચેક કરવો હોય ને તો પારિમાણિક સૂત્રનો ઉપયોગ થઈએ હા પછી બીજો એવો પ્રશ્ન થયો કે આ ભૌતિક રાશિના એમકેએસ અને સીજીએસ એકમ વચ્ચે કેવો સંબંધ છે તો પારિમાણિક સૂત્રોની મદદથી ચેક થઈએ એટલે ફિઝિક્સના ઘણા બધા પ્રશ્નો પારિમાણિક સૂત્રોની મદદથી સેટ થતા હોય છે કેમેરામેન ઉભા રહીને શૂટ કરો તો બેસો તો મજા નહીં આવે હાથ છે જ ઉપર રાખો તો દેખાય બાળકને ઓકે तो जो पारिमाणिक विश्लेषण की व्याख्या आवड़ी शू कि पारिमाणिक सूत्रों की मदद थी घना बदा प्रश्नों फिजिक्स ना अपना घर ना नहीं डिशुम डिशुम ना खाली फिजिक्स ना प्रश्नों नो उकेल मेड़ी शके ए मेथड ने ए पद्धति ने पारिमाणिक विश्लेषण के भाई पारिमाणिक सूत्रों की मदद थी भौतिक विज्ञान ना घना बदा प्रश्नों नो उकेल मेड़ी शके आ मेथड ने पारिमाणिक विश्लेषण के भाई पारिमाणिक सूत्रों की मदद थी फिजिक्स ना प्रश्नों नो उकेल मेळववानी पद्धति ने पारिमाणिक विश्लेषण कहवाय बराबर ओके अवे एना त्रण उपयोगो छे ત્રણ ઉપયોગો છે પણ આપણું કેવું છે દોસ્ત કામકાજ ભણાવવાનું ગોખવાનું નહીં હું ઉપયોગ ધંધાને ત્રણે ત્રણ લખી દઈશ તું એને ગોખવાનો ટ્રાય કરીશ નહીં હું એક એક ઉપયોગ અત્યારે શાંતિથી સમજાવીશ બરાબર પછી અહીંયા આપણે લખીશું એને જોકે નોટ્સમાં હું જે નોટ્સ મોકલીશ તમને પીડીએફ એમાં બધું લખી નાખ્યું છે પહેલેથી પણ ભણવાનું આ રીતે પેલા આ એક ઘટના સમજાવું એના પરથી આખો આપણે આનો ઉપયોગ બનાવીએ જો ઘટના રહી આજની પહેલી ઘટના શું કે ભૌતિક રાશિ તો એક જ હોય પણ એના એકમો અલગ અલગ હોય અરે હોય ને યાર જેમ કે અંતર નામની ભૌતિક રાશિ છે તેને કેટલા બધા એકમો છે મીટર છે કિલોમીટર છે સેન્ટીમીટર છે ફરમી છે ઇંચ છે ફૂટ છે કેટલું બધું એકમો છે પણ ભૌતિક રાશિ એક જ કઈ અંતર છે ને તો કોઈ બી એક ભૌતિક રાશિ લઈ લો જેમ કે અંતર છે બરાબર આ અંતર નામની ભૌતિક રાશિના બે એકમો છે એક તો છે મીટર અને બીજો લઈ લઈએ આપણે સેન્ટીમીટર ઓકે હવે મીટર કઈ પદ્ધતિમાં આવે એમકેએસ પદ્ધતિમાં આવે ને હા સેન્ટીમીટર કઈ પદ્ધતિમાં આવે સીજીએસ પદ્ધતિમાં તો બે જુદી જુદી એકમ પદ્ધતિઓ છે છે પણ ભૌતિક રાશિ તો એક જ છે હે આમની વચ્ચે સંબંધ બનાવવાનું કામ આ પારિમાણિક સૂત્રોની મદદથી થઈ જાય જેમ કે આનો સંબંધ તો તને ખબર જ છે સાતમા આઠમા ભણ્યો છે કે ભાઈ એક મીટર બરાબર સો સેન્ટીમીટર આ સંબંધ તો તને ખબર જ છે સામાન્ય સંબંધ છે આવા ઘણા બધા સંબંધો છે મોટા મોટા ન્યૂટન અર્ગ ડાઇન વોટ પાસ્કલ ઘણા બધા રિલેશન્સ બનાવીશું આપણે ઓકે તો આ છે એનો પહેલો ઉપયોગ તો ઉપયોગ લખવો છે તો જો લખી શકાય શું કે કોઈ એક જ ભૌતિક રાશિના બે
जुदी जुदी एकम पद्धतिओ वच्चे ना जे एकमो छे एनो संबंध बनावो। ख्याल आई व्याख्या में? तो जो हूं लखी आपू, कोई एक भौतिक राशि बे जुदी जुदी एकम पद्धतिओ वच्चे एकम पद्धतिओ ना एकमो वच्चे एकमो एटले मीटर अने सेंटीमीटर वच्चे एकमो वच्चे संबंध प्रस्थापित करी शकाय छे। संबंध प्रस्थापित करी शकाय बराबर ओके। चलो एक सामान्य एक्जाम्पल दो, एनो टफ दाखलो जोईए। जेम के पहेलो प्रश्न, बळ लई लो, बळना बे एकमो छे, बळनो एम के एस मां पण एक एकम छे अने बळनो सीजीएस मां पण एकम छे। एक काम चल जोईए कई रीते, बळनो एम के एस मां एकम छे न्यूटन, बळनो सीजीएस एकम तने खबर नथी पहली वार कहू छू डाइन, डाइन डी वाय एन ई डाइन लखलू एक थी डायन, डायन नहीं बोली ही हा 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 डायन नहीं डाइन ओके। चल आ बन्ने वच्चे संबंध आवो ना आवो, जेम के एक मीटर बराबर 100 सेंटीमीटर थाय ने एज रीते एक न्यूटन बराबर केटला डाइन थाय आ प्रश्न नो जवाब लावानो छे। चल लाइए वेरी इजी। सौ पहला तो तने आनु एमएलटी याद होवू जोईए, याद कर बळ नु एमएलटी हूं लखी रह्यो पहेला बोली जा, बोली गयो सरस। वन वन माइनस टू 112 छेल्लू माइनस ओके। चलो हवे ध्यान थी जुओ, आने सीजीएस में बनावानुं, सीजीएस एटले मीटर नु सेंटीमीटर किलो नु ग्राम सेकंड ने सेकंड ज राखवानुं छे। तो तू ओळख आ शुं छे, आ किलोग्राम वाळुं पद छे, आ क्यूं पद छे मीटर वाळुं, आ क्यूं छे सेकंड वाळुं। हवे आ किलोग्राम वाळा पद ने तारे ग्राम में बनावा माटे शुं करे, एक किलो में केटला ग्राम होय, 5 ग्राम 50 ग्राम अरे 1000 ग्राम होय, एक किलो में 1000 ग्राम। तो आ किलो में थी ग्राम बनाई दू जो अहीं, तो एनी जोड़े 1000 ने गुणी दू आम, ले अंदर नु पद जो एक हतु, एक माथी शू थई गयो 1000 એટલે किलो माथी हवे शू बनी गयो छे ग्राम, समझो। एज रीते आ मीटर वाळो पद छे बराबर, तो एने 100 वडे गुणी दू, तो हवे आपणे एने मन में शू समझी लईशु सेंटीमीटर। अच्छा तो सेकंड वाला पद ने लड़वानी जरूरत नहीं थी, सेकंड तो सेकंड जाय छे। बोल ख्याल आई गयो कॉन्सेप्ट के ना आयो, किलोग्राम माथी ग्राम बने એટલે 1000 गुणिया, मीटर माथी सेंटीमीटर बने એટલે 100 गुणिया, सेकंड ने सेकंड જ રહેવા દીધું એટલે કોઈ ગુણવાની જરૂર નથી। હવે આને સોલ્વ કરો, આ ઉપર ઘાત હોય ને અંદર આવી જાય, જો આ 10^3 ઘાત છે, જો કે ઉપર એક જ ઘાત છે એટલે કે ચિંતા નથી, લે સરખું લખીએ ને એમ દેખાય, પછી આ 10^2 ઘાત છે ઓકે, આ 3 અને 2 એટલે 10 ટોટલ કેટલી થઈ 5, આ થઈ ગયું m1 l1 t-2 10^5 ઘાત। અચ્છા આ થઈ ગયું सीजीएस ग्राम सेंटीमीटर થઈ ગયું, सीजीएस માં તમે આને આપણે શું કહીશું ડાઇન, અને આ બાજુ તો એમકેએસ જ હતું એટલે આને શું કહીશું એક ન્યૂટન। જો બની ગયું સબંધ, જેમ એક મીટર બરાબર 100 સેન્ટીમીટર એ રીતે એક ન્યૂટન બરાબર 10^5 ડાઇન, આવડ્યું બનાવતા આવડ્યું। તો આના જેવો જ એક હજી તને દાખલો અહીંયા પ્રેક્ટિસ કરાવું, જો કામ આ તું ભૂસી નાખું ચિંતા નહીં, નોટ્સ માં બધું જ લખ્યું છે, ગભરાતો નહીં। જેમ કીધું બીજું એક્ઝામ્પલ લઈએ આપણે ઉર્જાનું, ઉર્જા અથવા કાર્ય। ચલો ઉર્જાના પણ બે એકમો એમકેએસ માં હોય અને સીજીએસ માં પણ હોય બરાબર, એમકેએસ માં ઉર્જાના એકમને આપણે જૂલ કહીએ છીએ, યાદ છે ને, એમએલટી ટેબલમાં શોર્ટમાં નામ લખાયું, જેમ બળનું ન્યૂટન હોય રીતે ઉર્જાના એકમને જૂલ કહેવાય, પેલું વૈજ્ઞાનિક જેમ્સ પ્રિસ્કોટ જૂલ, હા એની યાદમાં। પછી એના સીજીએસ એકમને શું કહેવાય અર્ગ કહેવાય, શું કહેવાય અર્ગ ઓકે। ચલો જુઓ સ્પીડ લઈશું થોડી, આ જ મેથડ સેમ ટુ સેમ, આનું એમએલટી શું થાય યાદ કર, 1 2 3 4 5 122 છેલ્લું માઇનસ, કહ્યું તું બેટા યાદ કરી લે કામ રાખશે, હવે કરી જ નાખજે શરમાતો નહીં। ચલજો હવે આ શેનું પદ છે કિલોગ્રામ, આ શું છે મીટર, આ શું છે સેકન્ડ, અરે આવડી ગયો હવે, આ કિલોગ્રામ વાળું પદ છે જો, આમ
કિલોગ્રામ માંથી એને શું બનાવવાનું ગ્રામ એટલે કેટલા ગુણી દેવાના 1000 થઈ ગયું ના ગ્રામ વાળું પદ એનું હા પછી આ મીટર વાળું પદ છે જો આમ દેખાય છે હા એને કેટલા ગુણવાના મીટર માંથી સેન્ટીમીટર સમજવા માટે 100 ગુણવાના ને હા પછી આ સેકન્ડ છે એટલે એને કઈ કરવાની જરૂર નથી આ જો થઈ ગયું 1000 ઉપર એક ઘાત છે એટલે કોઈ ચિંતા નહીં સાહેબ આ થાય 100 અને એની બે ઘાત છે એટલે થઈ જાય 10 ની ટોટલ 4 થાય કે નહીં ઘાત તો આવડે ને યાર હા ના આવડે તો ફોન કરજે મસ્ત ડાયલોગ આલીશ તને આવડી જશે ચાલો આ 3 અને 4 10 ની કેટલી થઈ ગઈ 7 1 2 -2 અને આ થઈ ગયું જૂલ તો 1 જૂલ બરાબર 10 ની 7 અને આને શું કહેવાય અર્ગ થઈ ગયું સંબંધ મસ્ત આવડ્યો કે ના આવડ્યું આવડ્યું ને તો બીજું એક હજી એક્ઝામ્પલ મેં નોટ્સમાં આપ્યું છે જાતે કરી લઈશ કે કરાવી દઉં કેટલા મિનિટ થયા પોઝ કર ઓકે હજી પણ એક ત્રીજું એક્ઝામ્પલ આપી દઉં તને દબાણ આ ઘરેથી કરવાનું મેં નોટ્સમાં પેમ્પલેટમાં લખ્યું છે પણ તને ખાલી નામ કહી દઉં કે દબાણના એમકેએસ એકમને પાસ્કલ કહેવાય પાસ્કલ બ્લેજ પાસ્કલ વૈજ્ઞાનિક હતા એના માનમાં અને એના સીજીએસ એકમને બાર કહેવાય બી એ આર આ બંને વચ્ચેનો સંબંધ લે તારો જવાબ જોતો હોય તો આપી દઉં 1 પાસ્કલ = 10 bar જો પ્રેક્ટિસ કર તારે જવાબ ના આવે તો નોટ્સમાં લખ્યું જ છે મેં ઓકે તો પારિમાણિક વિશ્લેષણના પહેલો ઉપયોગ પતી ગયો તો બીજા બે ઉપયોગ ફરી જોઈશું ડન ઓકે ગયા લેક્ચરમાં આપણે પારિમાણિક વિશ્લેષણના ઉપયોગો સ્ટાર્ટ કર્યા હતા હે ને એમાં પહેલો ઉપયોગ ભણ્યા હતા શું કે સંખ્યાત્મક સંબંધ નક્કી કરવો જેમ કે 1 ન્યૂટન = 10^5 ડાઇન 1 જૂલ = 10^7 અર્ગ આવું બધું શીખ્યા હતા ને આજે પારિમાણિક વિશ્લેષણનો ઉપયોગ નંબર 2 ઉપયોગ નંબર 2 એવો છે કે તમે એમએલટી તમને આવડતા હોય પારિમાણિક સૂત્રો તો કોઈ પણ સમીકરણની યથાર્થતા ચકાસી શકો છો હા સમીકરણ સાચું છે ખોટું તમે ચેક કરી શકો છો યસ જો પારિમાણિક વિશ્લેષણનો ઉપયોગ નંબર 2 ભૌતિક સમીકરણની યથાર્થતા ચકાસી શકાય જો હું એક એક્ઝામ્પલ આપું જેમ કે એક સૂત્ર છે F = ma ઓકે પ્રશ્ન છે એમાં કહી દીધું કે એફ ને બળ સમજો એમ ને દળ સમજો અને એ ને પ્રવેગ સમજો ઓકે હવે આને ચેક કઈ રીતે કરવું જુઓ આને ડાબી બાજુનું પદ લઈ લો આને જમણી બાજુનું પદ લઈ લો આર એચ એસ ચલો જુઓ આના એમએલટી મૂકો પછી આના એમએલટી મૂકો સોલ્વ કરીને જુઓ બંને સરખા આવે તો આ સાચું છે અને આ બંને જુદા જુદા આવે તો ખોટું છે વેરી ઇઝી આવડી ગયું ચલો હવે ખાલી એમએલટી નો ખેલ છે તને એમએલટી યાદ હોવા જોઈએ આ બળ છે બળનું એમએલટી 112 છેલ્લું માઇનસ બળનું એમએલટી 112 છેલ્લું માઇનસ હવે આમાં તો કઈ આગળ થાય નથી ઓકે છોડ દો આને નામ આપી દો સમીકરણ 1 હવે આ બાજુ જુઓ આ એમ એમ એટલે આ દાખલામાં એમ ને શું સમજવાનું છે દળ દળનું એમએલટી શું થશે M1 L0 T0 નહીં લખો તોય ચાલશે ઓકે પછી આ A શું છે પ્રવેગ છે ને પ્રવેગ નું એમએલટી યાદ કર 0 112 છેલ્લું માઇનસ યાદ કરવા જ પડશે એમએલટી બેટા ચાલશે જ નહીં કબ તક ભાગેગા એમએલટી સે ચલો હવે આને સોલ્વ કરીએ જો આ M અને M આધાર સમાન તો ઘાત નો સરવાળો થાય 1 + 0 ઓકે પછી L જોઈ લે L અને L 0 અને 1 પછી T જોઈ લે 0 અને -2 ઓકે જો આનો ફાઇનલ આન્સર શું થાય 1 1 -2 સમીકરણ 2 હવે સમીકરણ 1 અને 2 જો સરખા છે ને 1 1 - 2 1 1 - 2 તો લખી દે સમીકરણ 1 અને 2 પરથી કહી શકાય કે આ સમીકરણ આપેલું સમીકરણ યથાર્થ છે ક્લિયર ઓકે હજી એક એક્ઝામ્પલ આપું જો દાખલા તરીકે એક સૂત્ર પ્રશ્નમાં છે
एफ बराबर एमबी स्क्वेर अपॉन आर स्क्वेर, कि भाई आ पारिमाणिक दृष्टि यथार्थ छे के नहीं चकासो। तो चलो चकासी, कैमरा मैन बुक कैमरे हलावशो, एक जगह फिक्स राखो एने, एफ बराबर एमबी स्क्वेर बाय आर स्क्वेर। चलो पण आमां कही दीधुं रकम में एफ ने शू समझवानुं बळ, एम ने शू समझवानुं दळ, वी एटले वेग अने आर एटले त्रिज्या। ओके आ रकम में कही दीधुं छुं। चलो हवे चालू करीए, पहला तो लेफ्ट हेन्ड साइड में शू लई लईशुं एफ, अने राइट हेन्ड साइड में लईशुं आपणे एम वी स्क्वेर अपॉन आर स्क्वेर। चलो जोईए, चेक करीए, आ एफ नु एमएलटी 112 छेल्लु माइनस, वारे घड़ी एनी पर टाइम न बगड़ाय, यस पछी समीकरण एक। हवे आमां जुओ, आ एम एटले शुं समजवानुं छे अहींया, आ दळ, दळ नु एमएलटी शुं थशे एम वन, पत्यु पछी वी एटले शुं समजवानुं छे वेग, वेग नु एमएलटी याद कर 0 111 छेल्लु माइनस, वेरी गुड 0 111 છેલ્લું માઇનસ, અને ઉપર વર્ગ છે ને તો વર્ગ રાખવો પડશે, નીચે શું છે આર સ્ક્વેર, આર એટલે ત્રિજ્યા, ત્રિજ્યા એટલે અંતર, અંતર એટલે એલ વન, એલ વન આર ત્રિજ્યાને આપણે શું સમજવાનું છે અંતર, અને અંતર એટલે શું થાય મીટર, મીટર એટલે લેન્થ એટલે એલ વન, રાઈટ? ઓકે પણ અહીંયા જો બાર વર્ગ છે તો વર્ગ તો આપણે રાખવો પડશે। ઓકે ચલો હવે આને સોલ્વ કરીએ, પેલા તો આ ઘાતને અંદર આવવા દો, જો ઘાતનું શું થાય આ જેટલા બી અંદર પહોંચશે ને બધા સાથે આ ઘાતનો गुणाकार थे, जो गुणाकार कर 0 × 2 0 પછી l લઈ લેજો 1 × 2 2 1 × 2 2, નીચે શું છે 1 2 2 થઈ ગયો, આવડી ગયો m1 પછી l રહ્યું જ નહીં એટલે l ને 0 t − 2, સમીકરણ 2। હવે તું સમીકરણ 1 અને 2 ને ધ્યાન દીજો, सरखा छे, आमा छे 112 आमा छे 102 ना भाई सरखा नथी, तो स्पष्ट सूचना लखी दो, समीकरण 1 अने 2 परथी कही शकाय के आ सूत्र यथार्थ नथी, साचू नथी, पारिमाणिक दृष्टिए सूत्र साचू नथी। क्लियर? हजी एक एक्जाम्पल आपू, चाल दाखला तरीके P बराबर रो जी एच, आ सूत्र छे अने रकम में ज कही दीधुं छे के P ने शुं समझवुं दबाण, G ने समझवुं गुरुत्व प्रवेग, अने H ने समझवुं ऊंचाई। चलो चेक करिए, पहला तो LHS मां कोण आवशे P बराबर, अच्छा रो ने रकम में कीधुं छे, रो ने शुं समझवानुं घनता बराबर। चलो हवे आ बाजू RHS, RHS એટલે રાઈટ હેન્ડ સાઈડ, ખ્યાલ છે ને, તો લેફ્ટ હેન્ડ સાઈડ રાઈટ હેન્ડ સાઈડ, આમ તો આ બાજુ RHS આવે ના, મારી પાસે તો આ લેફ્ટ હેન્ડ સાઈડ આવે, ઓકે ડાબા જબાબે ડાબી બાજુ જમણી બાજુ, ઓકે ચલો આ P, P એટલે દબાણ, દબાણ નું એમએલટી યાદ છે, યાદ કર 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 મગજ દોડાય, નહીં યાદ આવ્યું હું ભી ભૂલી ગયો। ચાલ એમ વન પછી નીચે ટુ માઇનસ વન ટી માઇનસ ટુ આયુ 112 પહેલું પ્લસ, હવે આ બાજુ ચલો રો જી એચ, આ રો એટલે ઘનતા, ઘનતાનું યાદ કર, નહીં યાદ 130 વચ્ચે માઇનસ, તારે બી યાદ રાખવા પડશે 130 વચ્ચે માઇનસ, પછી આ જી, જી એટલે ગુરુત્વ પ્રવેગ, પ્રવેગ એટલે જે પ્રવેગ છે ને એ જ ગુરુત્વ પ્રવેગ નું એમએલટી થાય, તો પ્રવેગ નું એમએલટી શું હતું યાદ કર 0 12 છેલ્લું માઇનસ, 0 12 છેલ્લું માઇનસ, એચ એટલે ઊંચાઈ, ઊંચાઈ એટલે એલ વન, ક્લિયર? હવે આને સોલ્વ કરીએ, ચલો એમ જોઈ લે 1 0 પછી એલ જોઈ લે −3 + 1 + 1 પછી ટી જોઈ લે 0 − 2, તો જો શું થાય 1
आ शू थाय माइनस वन माइनस टू समीकरण बे अने आ ई समीकरण एक जोई ले एक ने बे पर थी वन माइनस वन टू वन माइनस वन टू साचू छे ने लखी दे समीकरण एक अने बे पर थी कही शकाय के आ सूत्र यथार्थ छे ओके पोज ओके समीकरण नी यथार्थता चकासवी एमां थोड़ुक नवा एक्जाम्पल्स जुओ बाळको आपणे ज्यारे पारिमाणिक दृष्टिए समीकरण ने चेक करता होईए ने त्यारे ध्यान राखवू के ज्यां भी प्लस देखाय ए प्लस ने शुं समजवू इक्वल टू समजवू प्लस अथवा माइनस कहीं पण देखाय एने शुं समजवू इक्वल टू बराबर समझवू एमएलटी छे एटले गणित मां छूटछाट मळे छे तमने नंबर टू गमे ज्या संख्या देखाय के बे छे के पांच छे तो एने परिमाण ना होय ए परिमाण वगर नो एटले परिमाण रहित एटले के एनु एमएलटी हशे नहीं तो पहेलू याद राखजो प्लस माइनस देखाय ते शुं समझवू इक्वल टू आंकड़ाओ देखाय तो एनु एमएलटी शुं समझवू जीरो ओके चलो एक एक्जाम्पल लईए आयु जुओ देखाय छे एक्स बराबर वी जीरो टी प्लस हाफ एटी स्क्वेर सौ प्रथम तो आ प्लस देखाय छे ए आपणने नहीं चाले केम के आपणे पारिमाणिक रीतो मां छे तो पारिमाणिक मेथड्स ने पोतानुं गणित छे भाई खुद का मैथमेटिक्स है तो प्लस की जगह शुं समझी लईशुं इक्वल टू ने समीकरण आ रीते लखीशुं आपणे ओके हवे आने चेक करवुं छे तो डाबा जबा नहीं थाय आमां त्रण पद छे एक बे अने त्रण त्रणे त्रण ना एमएलटी सरखा आववा जोईए तो आ समीकरण साचुं हेने चलो तो सौ पहेला एक्स ने लईए ध्यान में एक्स ना परिमाण चलो शू थे जु एक्स एटले रकम में शू कहू अंतर तो अंतर माटे शू थशे एल वन पती गयू समीकरण एक पछी बीजू पद छे वी जीरो टी तो वी जीरो टी ना परिमाण चलो जोई लीए कोई चिंता नहीं आ वी जीरो एटले शू समझवानुं तो रकम में कयुं छे प्रारंभिक वेग એટલે વેગ જ ને હા વેગ હોય તો એનું એમએલટી શું થાય ઝીરો એકસો અગિયાર છેલ્લું માઇનસ ઝીરો એકસો અગિયાર છેલ્લું માઇનસ પછી આ ટી છે ટી ને શું સમજવાનું છે આ દાખલામાં સમય તો સમયનું પરિમાણ તો શું થશે ખાલી ટી વન થશે ને હા હવે આને સોલ્વ કરો એમ ઝીરો એલ વન આ ટી જો માઇનસ વન અને પ્લસ વન શું થઈ જાય ટી નું ઝીરો એટલે આ થઈ ગયું સમીકરણ બે टी नी पर जो माइनस वन घात अने प्लस वन घात माइनस वन प्लस वन शू थशे जीरो ओके हवे छेल्लू पद वन बाय टू एटी स्क्वेर ना परिमाण वन बाय टू एटी स्क्वेर ना परिमाण आपणे हमणां वात करी थी के वन बाय टू तो अंक छे एटले एने कोई एमएलटी होय नहीं तो एने लखवानुं नहीं ओके आपणे खाली एमएलटी चेक करवाना छे बराबर પછી આ એ ને લખીએ તો એનું શું નામ છે આ દાખલામાં પ્રવેગ તો પ્રવેગ નું એમએલટી શું થશે ઝીરો બાર છેલ્લું માઇનસ ચાલ મને સડસડાટ યાદ છે એમએલટી એટલે મજા આવે ભણાવવાની ઝીરો બાર છેલ્લું માઇનસ આ ટી છે એટલે સમય સમય એટલે ટી વન પણ ઉપર વર્ગ છે એને ધ્યાનમાં રાખવું ઓકે એમ ઝીરો એલ વન ટી માઇનસ ટુ અને આ બે એકા બે તો જુઓ એમ ઝીરો એલ વન ટી ઉપર જો માઇનસ બે અને પ્લસ બે શું થશે ઝીરો આ થઈ ગયું સમીકરણ ત્રણ તો તું હવે ત્રણેય સમીકરણને મેચ કરજો એલ વન એલ વન એલ વન થઈ ગયું આ એમ ઝીરો ટી ઝીરો ધ્યાનમાં લઈ લેતું ચાલશે તો બધામાં એક જ જવાબ આવ્યો એલ વન એલ વન એલ વન તો ડાયલોગ લખી દે મસ્ત કે સમીકરણ એક બે અને ત્રણ પરથી કહી શકાય કે આ સૂત્ર યથાર્થ છે આ સૂત્ર યથાર્થ છે ડન બે માર્ક્સ મળે એક્ઝામમાં બે થી ત્રણ માર્ક્સ પૂછાય દાખલો ખડાક થઈ માર્ક્સ આવીએ હેને આ ટેક્સ્ટબુક જેવા જ દાખલા ટેક્સ્ટબુક ના જ દાખલા છે સમજી લે ખાલી મેં એક જ આંકડો ફેરવ્યો હોય મારી રીતે તને પ્રેક્ટિસ કરાવવા માટે ચાલ હજી એક આપવા દાખલો જો કે બરાબર હાફ એમવી સ્ક્વેર પ્લસ એમએ સૌ પહેલું તો આ પ્લસ નહીં ચાલે આપણે એમએલથી ચેક કરવાના છે તો પ્લસ ને બદલીને ઇક્વલ ટુ કરો એટલે આ સમીકરણ આવું બની જશે કે બરાબર
वन बाय टू एम बी स्क्वेर प्लस नहीं गया बराबर एम ए। ओके हवे त्रण भाग पाड़ी दो दाखला ना पहला मां के ना परिमाण लखीशु बीजा मां वन बाय टू एम बी स्क्वेर ना परिमाण लखीशु अने तीजा भाग मां एम ए ना परिमाण लखीशु सेम एज पॉलिसी थी जुओ અને ત્રણેયના પરિમાણ સરખા આવશે તો આ સાચું છે નહીતર ખોટું છે। ઓકે ચલો k ના પરિમાણ k એટલે શું સમજવાનું છે અહીંયા પણ તો આ રકમમાં કહ્યું છે કે k ને ગતિ ઊર્જા સમજો શું સમજો ગતિ ઊર્જા અચ્છા ઊર્જા ઊર્જા 122 છેલ્લું માઇનસ તારે યાદ કરવું પડશે એમએલડી નહીં ચાલે તારે એમએલડી યાદ કરવા જ પડશે નહીં ચાલે ચિંતા નહીં કર મને 3-4 કમ્પ્લેન આવી છે કે સાહેબ એમએલડી યાદ નથી થતા શું કરું તો વિચાર્યું કે એક સરસ એવો વિડીયો બનાવું કે જેમાં તમને 30-30 એમએલડી યાદ કરાય દઉં વિડીયોમાં ત્યાં ત્યાં ઉભા ઉભા તો રાહ જોજે 3-4 દિવસ પછી હું મસ્ત વિડીયો નાખીશ ને તને એમએલડી યાદ થઈ જશે ત્યાં સુધી પોતે તો પ્રયત્ન કરી યાર કંઈક તો ખુદ પે લે નહીં આવેગા તો મેં બેઠા હું ડાલ રહું નયા વિડીયો તેર કો એમએલડી યાદ હો જાયગા ઠીક હે ચલ હવે આમાં જો ફરી જો આ 1/2 ને તો પરિમાણ રહિત છે એટલે કંઈ લેવાનું જ નહીં આ એમ ને શું સમજવાનું છે દળ દળ એટલે M1 પૂરું L0 T0 નહીં લખે તો ચાલશે અભી V ને શું સમજવાનું છે વેગ વેગ એટલે 0 11 છેલ્લું માઇનસ હા 0 11 છેલ્લું માઇનસ સાહેબ તમને કેવા કળકળાટ યાર છે બે તને ભી રહેશે ચિંતા નહીં કર 1 હવે આ ઘાત ને અંદર ગુણો 0 ઇન્ટુ 2 એટલે આ થઈ ગયું 0 પછી 2 એકા 2 પછી 2 એકા થઈ ગયું સેટિંગ ચલો હવે એમ જુઓ બે વાર છે 1 પ્લસ 0 L2 T માઇનસ 2 તો શું થઈ જાય M1 L2 T માઇનસ 2 સમીકરણ નંબર 2 ઓકે ચલો હવે છેલ્લું ચેક કરીએ એમ એ આ એમ એટલે દળ એ એટલે પ્રવેગ પ્રવેગ એટલે 0 બાર છેલ્લું માઇનસ 0 બાર છેલ્લું માઇનસ હવે જોઈ લે M1 અને 0 L1 T માઇનસ 2 સમીકરણ નંબર 3 મારી દ્રષ્ટિએ ખોટું છે કેમ પારિમાણિક દ્રષ્ટિએ મારી દ્રષ્ટિએ તો ખરું જ પણ પારિમાણિક દ્રષ્ટિએ બી ખોટું છે કેમ કે આ બે સરખા જેજો 1 2 માઇનસ 2 1 2 માઇનસ 2 પણ આ મેચ નથી થતું આ 1 1 માઇનસ 2 હે ને તો લખી દેવાનું કે આ સમીકરણ યથાર્થ નથી ભાઈ સાચું નથી આ છેલ્લું પદ મેચ થતું નથી तो आ समीकरण यथार्थ नहीं। जो भाई आ लॉकडाउन नो पीरियड छे आम तो हूं जारे भणावतो हूं ने फिजिक्स अने आवो कोई मुद्दो हाथ में आईए ने के समीकरण नी यथार्थता चकासीए आनी पर 15-15-20 दाखला ठोकी दऊं क्लासरूम में एक ज बोर्ड पर अने आवडी भी जाय पण ते लॉकडाउन जेने वीडियो नी लिमिट छे एटले 5 सैम्पल मूक्या छे दाखलाओ तमारी प्रेक्टिस माटे। ओके हवे आनी पछी त्रीजो उपयोग स्टार्ट करीशुं आवो કેમ છો વિદ્યાર્થી મિત્રો પારિમાણિક વિશ્લેષણ ઉપયોગ નંબર 3 એ પહેલા ઉપયોગ નંબર 1 માં અને 2 માં શું જોયું હતું જો પહેલા ઉપયોગમાં આપણે જોયું હતું કે 1 ન્યૂટન બરાબર 10^5 ડાઇન રાઈટ બે એકમો વચ્ચે સંખ્યાત્મક સંબંધ નક્કી કરવાનું શીખ્યા હતા બે એકમો વચ્ચે સંખ્યાત્મક સંબંધ બીજા ઉપયોગમાં શું જોયું હતું સૂત્રની યથાર્થતા ચકાસતા હતા કે ભાઈ આ સૂત્ર છે એ બરાબર એમ એ સાચું છે કે ખોટું છે તો આને ડાબી બાજુ અને જમણી બાજુ લઈ એમએલટી ચેક કરતા હતા આપણે બરાબર ને પછી આમાં એવું બી શીખવાડ્યું કે જ્યાં પ્લસ માઇનસ દેખાય ત્યાં ઇક્વલ ટુ સમજવું જેમ કે એક્સ બરાબર વી ઝીરો ટી પ્લસ હાફ એ ટી સ્ક્વેર પ્લસ ની જગ્યાએ આપણે શું સમજી લેવાનું ઇક્વલ ટુ અને પછી 1, 2, 3 એમએલટી ચેક કરીને મેચ કરવાના રાઈટ ઓકે હવે આજે ઉપયોગ નંબર 3 ચલો ઉપયોગ નંબર 3 શું છે સમજો કોઈ એક ભૌતિક રાશિ હોય એનું અન્ય ભૌતિક રાશિઓ સાથે કેવો સંબંધ છે એ જાણી શકાય મીન્સ સંબંધ સૂત્ર બનાવી શકાય બધા સૂત્રો તો તું નહીં બનાવી શકે એમએલડી ની મદદથી પણ સાયન્સની શરૂઆત છે એટલે આ ભણીને તને થોડુંક ફીલ થશે વૈજ્ઞાનિક જેવું હા મેં સૂત્રો બનાવ્યું ઘરે બેઠા
જે સૂત્ર આપણે ગોખતા આવ્યા છે ને એવા કંઈક સૂત્રો તું બનાવી શકે, બધા નહીં પણ અમુક તારી મર્યાદામાં આવતા હોય એવા. દાખલા તરીકે પહેલું એક પ્રશ્ન આપું કે ભાઈ લોલકનો આવર્તકાળ, લોલકનો આવર્તકાળ ટી, લોલકની લંબાઈ એલ અને ગુરુત્વ પ્રવેગ જી સાથે સંબંધ પ્રસ્થાપિત કરો, સાથે સંબંધ પ્રસ્થાપિત કરો. આવો પ્રશ્ન પૂછાયો કે લોલકના આવર્તકાળનો લોલકની લંબાઈ અને ગુરુત્વ પ્રવેગ સાથે સંબંધ પ્રસ્થાપિત કરો. મીન્સ એક એવું સૂત્ર બનાવો જેમાં આ કરતા હોય અને આ બે સામે ક્યાંક આવતા હોય અંદર. ઓકે, તો ચલો સ્ટાર્ટ કઈ રીતે કરવાનું. સૌ પહેલા તો આ ડાયલોગ લખી લેવાનો કે આવર્તકાળ આ બંને પર આધાર રાખે. રકમમાં ઇન્ફોર્મેશન આપી છે એટલે કે આવર્તકાળ એલ અને જી પર આધાર રાખતો હશે. આપણે આપણી રીતે ધારી લેવાનું. અહીં હું મસ્ત દાખલો છું. અહીં આવર્તકાળ એ લોલકની લંબાઈ અને ગુરુત્વ પ્રવેગ પર આધાર રાખે છે. પેલા કદાચ નોટિસ આપી દેવાની ભાઈ આવું આધાર રાખે છે, રકમ વાંચી મને આવી ખબર પડી. ઓકે, હવે આધાર રાખે છે એનો મતલબ આ બધા વચ્ચે કઈક સંબંધ છે, પણ કેટલો સંબંધ છે આપણને નહીં ખબર ને, તો આપણે ધારી લેવાનું. ટી ચલે છે એલ એન જી. કોઈ ભી ભૌતિક રાશિ કોઈ બીજી રાશિ પર આધાર રાખતું હોય એનો મતલબ એને સમપ્રમાણતામાં લઈ શકાય, પણ કેટલો આધાર રાખે છે એલ સ્ક્વેર, એલ ઘન, જી ની ત્રણ ઘાત, જી ની બે ઘાત, કઈ ખબર નથી. તો પછી એને ધારી લે, ખાલી નામ આપી દે એ અને બી ઘાત જેટલો. બસ હંમેશા રકમ વાંચીને આટલું આપણે શરૂઆત કરવી પડે. હવે જો એમએલટી તને કહી દે આમાંથી બહાર લાવશે, સૌ પ્રથમ આ સમપ્રમાણતા દૂર કરો એટલે અહીંયા શું આવશે, અચળાંક કંઈક નું કંઈક આવે ને. દસમા ભણ્યા છો ને, આઠમા નવમા કેમ કે એક્સ ચલે છે વાય, તો આ સમપ્રમાણતા દૂર કરો એટલે અહીંયા શું આવશે, કે આવતું હતું ને એવું કંઈક ફોર્મ, તો અહીંયા બી એવું કંઈક અચળાંક આવશે. ફોન બહુ અલાવ, કેમેરો અલાવશો ને બી. ઓકે ચલો, એલ એ જી વી આને નામ આપી દો સમીકરણ એક. ઓકે ચલો, હવે આને સોલ્વ કરતા શીખવાડું. જો કઈ સોલ્વ કરવાનું, આ આવર્તકાળ છે એનું એમએલટી આવડવું જોઈએ તને, આ એલ નું એમએલટી આવડવું જોઈએ, આ જી નું એમએલટી આવડવું જોઈએ. યાદ છે એમએલટી તો લખી દે. જો આવર્તકાળ નું એમએલટી હતું 001. અચ્છા, આ જે બી અચળાંક તમે લો છો એ પરિમાણ રહિત હોય એટલે એને પરિમાણ ના હોય તો એનું એમએલટી લખવાની જરૂર નથી. ઓકે, પછી આ લંબાઈ છે, લંબાઈ નું એમએલટી શું હતું 010. પછી આ ગુરુત્વ પ્રવેગ, પ્રવેગ નું શું હતું 012, છેલ્લું માઇનસ. ઓકે, આ થઈ ગયું એમએલટી. હવે આને વ્યવસ્થિત સેટઅપ કરીએ. ચલો જુઓ, 001 આ બાજુ ઘાત ને અંદર ગુણી દઈએ, 0 × A 0, 1 × A એટલે A, 0 × A એટલે 0, પછી અહીંયા B × 0 એટલે 0, B × 1 એટલે B, B × −2 એટલે −2B. બરાબર. અચ્છા, હજી એક સ્ટેપ અહીંયા બાકી છે. જો M અને M આધાર સમાન હોય ને તો ઘાતનો સરવાળો થાય. તો જો 0 + 0 નો સરવાળો શું થાય 0. પછી L ને જો, L અને L દેખાય છે ને, તેની ઘાતમાં શું છે A અને B, તો A + B. ત્યાં જો 0 અને −2B, ડન. ઓકે, 0 0 1. ઓકે, આ બંને સાઈડ આવું થઈ ગયું. હવે બંને સાઈડના MM ને સરખા, જો હું અહીંયા લખીને એકવાર તમે મોટી જગ્યામાં સમજો, ચલો આપણે અહીંયા ફરી લખીએ, M0 L0 T1, પછી M0 L A + B અને T −2B. ઓકે, થઈ ગયું. હવે સામ સામેના આધાર, આધાર એટલે નીચેનું પદ સરખું હોય તો ઉપરના પદ સરખા લેવાય. જેના આધાર સમાન હોય ને એના ઘાતાંકને સરખા હોય. આ નીચેના પદને આધાર કહેવાય, ઉપરના પદને ઘાતાંક કહેવાય. તે સૂચના આપી દો,
घातांक ने सरखावता, घातांक ने सरखावता। चलो सरखाओ, आ तो जीरो जीरो मां तो ई करवा नहीं जातो, आ एल अने एल ना घातांक मां आमा शू छे जीरो, त्या सामे शू छे ए प्लस बी, समीकरण एक। अने आने सरखाओ टी टी ने, जो आनी पर छे वन, आनी पर छे माइनस टू बी, डन ओके। आ टू ने अहीं नीचे जवा दो, एटले माइनस वन बाय टू बराबर शू आई गयू बी, बराबर छे। हवे बी नी किंमत आमा मूकी दो, बी नी किंमत शू लावे आपणे माइनस वन बाय टू, हवे माइनस वन बाय टू आ बाजू जाय एटले शू थई जाय प्लस वन बाय टू, ए नी किंमत पण आवी गई। जो ए अने बी नी किंमत आवी गई, आपणे ए जाणवानुं हतुं। आपणे अहीं शू कर्युं दोस्तो, रकम ने फील कर दाखला ने, आपणे अहीं शू कर्युं के केपिटल टी एल अने जी पर आधार राखे छे, एटले के एनी सामे हाजर छे सूत्रमां, पण केटलो आधार आपणने नहोती खबर, के स्क्वेर के घन के बे के त्रण नहोती खबर, एटले आपणे एने दसु धारी लीधुं ए अने बी। हवे ए अने बी तने मळी गया, जो अहींया मळे के नहीं, हा तो ए अने बी नी किंमत आमां समीकरण एक चढ़ाई देवानी। चलो समीकरण एक मां ए अने बी नी किंमत मुकता, चलो मूकी दी समीकरण एक, अहींथी उठाउं छुं भाई, टी बराबर के एल ए अने जी बी आवुं हतुं। हवे ए नी किंमत लई लो अहींथी वन बाय टू, बी नी किंमत शुं लई लीधी माइनस वन बाय टू, ओके। हवे आ वन बाय टू ने रूट कहेवाय भाई, खबर छे, हाय हाय, कोई पण एक्स नी पर वन बाय टू घात होय एटले एने रूट एक्स कहेवाय, वन बाय थ्री घात होय तो एने घनमूळ कहेवाय, आम खबर छे ने आ तो बधुं। हा अच्छा, आ माइनस छे घातमां, तो कोई भी पदना घातमां माइनस होय तो एने नीचे लई जाओ, एटले आ शू थई जशे प्लस, प्लस वन बाय टू एटले शू थई जशे रूट, एटले आखू पद बनी गयू के रूटमां एल अपॉन जी, ओके। हवे प्रयोगो परथी जो आवुं पद आव्युं छे के रूट एल अपॉन, हवे अहीं एक तकलीफ छे, आ जे अचळांक छे ने एना परिमाण आपणने खबर नथी, आनो एमएलटी शू छे काई खबर नथी, तो आ पारिमाणिक विश्लेषणनी एक मर्यादा थई गई, एनी लिमिट, के आ तमने नहीं खबर पड़े, आनी माटे तमारे एक्स्ट्रा प्रयोगो करवा पड़े। तो चोपड़ीमां आप्युं छे के प्रयोगो परथी के नी किंमत हाल आपणे स्वीकारी लईए छीए, પછી આગળ આવશે એટલે શીખીશું। પ્રયોગો પરથી કે કેટલો મળ્યો છે, ટુ પાઈ, તો મૂકી દો અહીંયા ડાયરેક્ટ ટી બરાબર ટુ પાઈ અંડર રૂટ એલ અપોન જી। જો મસ્ત સૂત્ર બનાવી દીધું તે જાતે, ખાલી એમએલટી નજર માર એમએલટી પર, ઓકે ઓકે। હજુ એક વધુ એક્ઝામ્પલ આનો, ઉપયોગ નંબર ત્રણ, કે સૂત્ર કઈ રીતે બનાવાય, બનાવીએ આપણે પ્રેક્ટિસ માટે, ઘણા દાખલા છે, ચાલ વાંચ। વાહક તારમાં ઉદ્ભવતી ઉષ્મા ઉર્જા એચ, ઉષ્મા ઉર્જા એચ તારમાંથી વહેતા પ્રવાહ આઈ, અવરોધ આર અને સમય ટી પર આધાર રાખે છે। તો એચ આ ત્રણ બાબત પર આધાર રાખે છે, આઈ, આર અને ટી। તો નોંધ કરી લો પહેલી જ શું, કે અહીં એચ એ આઈ આર ટી પર આધાર રાખે છે। હવે આપણે વાત થઈ હતી હમણાં કે જો એચ આ ત્રણે પર આધાર રાખતો હોય તો ત્રણે એચ ના સૂત્રમાં આવે, પણ કેટલા એ ખબર નહીં, એટલે આપણે શું ધારી લઈએ, આઈ એ બી સી એવું કંઈક ધારી લઈએ। ચલો તો જુઓ, એચ ચલે છે આઈ આર ટી, એચ ચલે છે આઈ આર ટી, કેમ આવી ખબર પડી, રકમમાં કહ્યું છે ને કે આ એચ આ ત્રણે પર આધાર રાખે છે, પણ કેટલો આધાર રાખે છે આપણે શોધવાનું, એટલે હાલ ધારી લો એ બી સી, ઓકે। હવે આ સમપ્રમાણતા હટાવશો એટલે અહીંયા શું આવશે, અચળાંક, આની કિંમત આપણને નહીં ખબર હોય, છેલ્લે લખી દેવું પડશે પ્રયોગો પરથી આટલી છે આટલી છે આટલી છે, આપણને આ બધું શોધતા પડશે। સમીકરણ એક નામ આપી દો ને, બરાબર ઓકે। ચલો હવે શું કરો, હવે જરા એમએલટી મૂકવાના યાર, અરે આવડે ને, જો એચ શું છે, અહીંયા ઉષ્મા ઉર્જા છે, ઉર્જાનું એમએલટી 122 છેલ્લું માઇનસ, 122 છેલ્લું માઇનસ, ઓકે। આ કે તો પરિમાણ રહિત અચળાંક છે, જવા દો એને, આ આઈ એટલે વિદ્યુત પ્રવાહ,
विद्युत प्रवाह नो शू छे एम्पियर आम डन पछी आर एटले शू छे अवरोध अवरोध नो एमएलडी याद कर पेली सिक्वन्स शीखवाड़ी थी ने बी आर सी शू सिक्वन्स हतुं बार माइनस एक त्रीस बार माइनस बत्रीस तो आयु ने बार माइनस बत्रीस एम एल टी ए बार माइनस बत्रीस कार्ड में शू बी आ टी एट शू समय तो समय नु परिमाण तो टी वन ले लो खाली ओके हवे आ घात ने अंदर एंट्री करावानी छे बीजो शांति थी जोजे आ ए ने अंदर गुण एटले ए इंटू वन शू थाय ए पछी पेला बी ने बधा साथे गुणी नाखो वन इंटू बी बी टू इंटू बी टू बी थ्री इंटू बी थ्री बी टू इंटू बी टू बी अने वन इंटू सी सी ओके હવે આપણે વાત થઈ હતી હમણાં જેના જેના આધાર સરખા હોય ને એની ઘાતનો સરવાળો થાય કોના આધાર સરખા છે નીચેના બંધો આ એમ ની તો બીજું કોઈ જોડીદાર છે નહીં તો એમ જ રહ્યા છે એમ ની બી ઘાત ચાલ છૂટો ભાઈ એલ જો આવી રહ્યો એલ નો કોઈ જોડીદાર દેખાય છે નથી ને તો એલ ને એમને એમ રહ્યા છે પછી ટી જો આ ટી છે ને અહીંયા છે ને અહીંયા છે તો આ એક જ વાર લખવાનું અને એમની ઘાતનો સરવાળો થઈ જાય આ રીતે માઇનસ થ્રી બી પ્લસ સી ડન પછી એમ્પિયર બી છે જો અહીંયા એમ્પિયર છે ને અહીંયા છે દેખાય છે તો આ ઘાતનો સરવાળો કરી નાખ એ માઇનસ ટુ બી અને સામે શું છે વન ટુ માઇનસ ટુ હવે એક લોચો થાય અહીંયા ધ્યાનથી કેમેરામાં અહીંયા ફોકસ કરજો શું લોચો થાય આ બાજુ એમએલટી છે આ બાજુ એમએલટી એ છે તો ચોથું પદ આ બાજુ છે ને તો ધારી લેવાનું કે એની ઝીરો ઘાત હશે તો હમણાં બધું સરખાવવામાં ઈઝી પડે ને એટલે આપણે જાતે જ ધારી લેવાનું કે એની ઝીરો ઘાત હશે ચલો હવે આ પદને ઉપર લખી લઉં છું એક વાર ફરીથી वन टू माइनस टू जीरो एम बी एल टू बी माइनस थ्री बी प्लस सी अने ए नी ए माइनस टू बी चलो हवे घात ने अपने सरखावी दीए तो सूचना आपवानी ने घातांक सरखावता घातांक ने सरखावता चलो કઈ રીતે આ એમ અને એમ છે એની ઘાત જો વન અને બી સરખાઈ દો વન બરાબર બી ભાઈ બી મળી ગયો ચાલ કામ થઈ ગયું બોક્સમાં મૂકી દે ભાગી ના જાય કે નેક્સ્ટ એલ અને એલ ને સરખાવ ટુ બરાબર ટુ બી અને કોઈ જરૂર નથી કેમ કે ટુ આની નીચે જાય ટુ ટુ ઉડી એટલે બી બરાબર વન આવે ને એ તો આપણને અહીંયા મળી ગયું છે ઓકે આગળ વધ આ ટી ટી ને સરખાઈ દો આ ટી ની ઉપર શું છે માઇનસ બે આની ઉપર શું છે માઇનસ થ્રી બી પ્લસ સી અચ્છા બી બરાબર વન અહીંયા મૂકી દે ને હા બી ની જગ્યા શું લખી દઉં વન આપણું કામ થઈ જાય ને માઇનસ ત્રણ એકા ત્રણ પ્લસ હવે માઇનસ ત્રણ આ બાજુ આવે એટલે આ બાજુ એટલે શું થઈ જાય પ્લસ ત્રણ માઇનસ બે પ્લસ ત્રણ સી શું થઈ જશે વન ઓકે હવે છેલ્લું રહી ગયું આ એ અને એ જો આની પર શું છે ઝીરો આની પર શું છે એ માઇનસ ટુ બી હવે બી બરાબર વન અહીંયા પણ મૂકી દે ચલો આ વન આ શું થઈ જાય બે એકા બે હવે માઇનસ ટુ ને સામે નાખી દે એની કિંમત આવી ગઈ બે તો જો બધું મળી ગયું એ બરાબર બે મળ્યા બી બરાબર એક અને સી બરાબર એક આ બધી કિંમતો સમીકરણ એકમાં નાખી દે બરાબર ને તો ચલો સમીકરણ एक मां मुक्ता एच बराबर के आई आर टी आवतु ने ए नी किंमत लेता शू छे बे बी नी किंमत केटली छे भैया वन सी नी किंमत केटली छे वन तो जो आई गयो ने हवे आ वन वन तो नहीं लखीए तो चालशे ने ओके अच्छा प्रयोगो परथी आनु मूल्य वन छे ते लखी दो प्रयोगो परथी के बराबर वन સાહેબ અમારે ક્યાંથી લાવવાનું અરે બાપુ ટેક્સ્ટ બુકમાં લખ્યું છે સાહેબ તમને આવડે અરે આવડતું એમને એમ સાહેબ નહીં બને પણ હાલ આપણા કામનું નથી તમારું લેવલ નથી આની પર ચર્ચા કરીએ બરાબર હાલ ખાલી તમારે એમએલટી ની પ્રેક્ટિસ કરવાની છે કે એમએલટી થી સૂત્ર મળી ગયું ને લગભગ મળી ગયું 90% સૂત્ર મળી ગયું ખાલી આનો વાંધો છે તેને હાલ રહેવા જ દો ઓકે આની કિંમત વન છે તારે શું બધું આઈ સ્ક્વેર આર ટી જો આ સૂત્ર આવી ગયું
ભાઈ એક્ચ્યુઅલી આ જુલ ઉસ્માનો સૂત્ર છે, જેમ્સ પ્રેસ્કોટ જુલ બાબાએ શોધ્યું હતું, જુલ ઉસ્માનો સૂત્ર છે, યાદ રાખી લેજે. ઓકે, હવે એમાં પ્રેક્ટિસ માટે ઘણું બધું છે, પણ હાલ બે દાખલાથી સંતોષ રાખો, લોકડાઉનમાં આટલું જ ભણીશું. એવું છે તો હું નોટ્સમાં બીજા ચાર પાંચ, અચ્છા નેક્સ્ટ લેક્ચર એવું કરીશું આપણે, રિવિઝન લેક્ચર રાખી દઈશું. એમએલટીના ત્રણેય ઉપયોગ છે ને, એના મિક્સ દાખલાઓ નાખીશું, સત્યાર્થતા ચકાસવાના, સંખ્યાત્મક સંબંધ પ્રસ્થાપિત કરવાના બી, અને આ સૂત્ર બનાવવાના બી, મિક્સ દાખલાઓની પ્રેક્ટિસ કરીશું બરાબર. એક બે લેક્ચર પછી આગળ વધીશું, ત્યાં સુધી આ બે દાખલાની પ્રોપર પ્રેક્ટિસ કર. ચલો આવજો.